नमस्कार विद्यार्थी मित्रों, लास्ट वीडियो लेक्चर में आप उदाहरण नंबर 10 सुधी जो तो उदाहरण नंबर 11 की शुरुआत करिए। तो ध्यान आप उदाहरण नंबर 11 आपने पहला तो संबंध रियो विधेय क्यारे बने एनी चर्चा करी थी लास्ट वीडियो लेक्चर में। तमने याद हशे कि मान लो कि आवी कोई रेखाकृति आपने आपी छे 1 2 3 सामे तमने आप्यु छे अहीं 4 5 6 एक ने संबंध 4 हारे, बे ने संबंध 5 हारे, त्रण ने संबंध 6 हारे। तो जोई लो अहीं एक ज प्रदेश नी अंदर रहेला एक सभ्य ने सहप्रदेश नी अंदर रहेला एक सभ्य साथे संबंध एक ने मात्र एक एटले के अनन्य संबंध होय तो आ संबंध छे विधेय बने, बाकी न बने। आ संबंध विधेय बने राइट, पण जो तमने आवुं कंईक आपे 1 2 3 4 5 6 तो एक ने 4 साथे संबंध होय, एक ने 5 साथे संबंध होय, बे ने 6 साथे संबंध होय, 3 ने 1 हारे संबंध होय, का 3 ने 6 हारे संबंध होय, આવી કોઈ કન્ડિશન હોય આપણે એક કામ કરીએ 3 ને અત્યારે કોઈ સંબંધ બતાવતા જ નથી। તો અહીંયા 1 ને 2 હારે સંબંધ છે, કોણ કોણ 4 અને 5, તો 1 માટે 1 અને માત્ર 1 ઉકેલ નથી મળતો, 1 માટે 1 અને માત્ર 1 ઉકેલ નથી મળતો, તો આ સંબંધ વિધેય બને નહીં। સીધી સાદી વાત છે કે એકડા માટે 4 એ બેનું ને એકડા માટે 5 એ બેનું એ ન ચાલે, એકડા માટે 4 બેનું તો 5 ન બનવું જોઈએ અને કા 5 બેનું તો 4 ન બનવું જોઈએ, તો આ સંબંધ બને નહીં। ઓકે, અહીંયા સંબંધ બને છે। ઓકે, હવે માની લો કે આવી કોઈ કન્ડિશન આવી 1 2 3 અહીંયા 4, એક ને 4 હારે સંબંધ છે, બે ને 4 હારે સંબંધ છે, 3 ને 4 હારે સંબંધ છે, તો શું આ સંબંધ વિધેય બને? આમાં તો દેખીતી વાત છે કે સંબંધ વિધેય બને છે, કારણ કે એક સભ્ય માટે સહપ્રદેશ ની અંદર પણ આપણને એક જ સભ્ય ઉકેલ સ્વરૂપે મળે છે, એક અને માત્ર એક એટલે કે અનન્ય ઉકેલ મળે છે। આનો મતલબ થાય અનન્ય ઉકેલ મળવું, એટલે આ સંબંધ વિધેય બને। અહીંયા આ સંબંધ વિધેય બને તો કે ન બને, કારણ કે એકડા માટે 4 જવાબ છે ને એકડા માટે 5 જવાબ છે, ન ચાલે। હવે એકડા માટે 4 જવાબ થયો, બગડા માટે 4 જવાબ થયો, તગડા માટે 4 જવાબ થયો, તો આ સંબંધ વિધેય બને? તો કે હા, આમાં હા, આમાં ના અને આમાં હા, સંબંધ વિધેય બને। એટલે તમને એમ થાય સાહેબ આ કેવી રીતે સંબંધ વિધેય બને, મને ન સમજાણું। તો જો અહીંયા તમે જો એક માટે 4 બેનું, પણ એક માટે બીજો કોઈ, એક માટે અહીંયા 5 હોત ને એક ને 5 આવત ને તો સંબંધ ન બને, તો સોરી તો વિધેય ન બને। એક માટે 4 બેનું, પછી ભલે ને 2 માટે 4 બને એની યાર મને કોઈ વાંધો નથી, પણ એક માટે 4 સિવાય બીજું કઈ બેનું ન બેનું, ઇમ્પોર્ટન્ટ આ છે। એક માટે 4 બેનું, 2 માટે 4 બેનું, 3 માટે 4 ભલે ને બેનું, પણ એક માટે 4 બેનું હોત ને એક માટે 5 બેનું હોત ને તો ન ચાલે। જેમ કે અહીંયા એક માટે 4 બેનું ને એક માટે 5 બેનું તો ન ચાલે, અહીંયા એક માટે 4 બેનું, 2 માટે 4 બેનું, 3 માટે 4 વાંધો નથી, પણ એક માટે 4 બને, એક માટે 5 બને, એક માટે 6 બને તો ન ચાલે, તો આ સંબંધ વિધેય અત્યારે બને છે। તો તમારે વસ્તુ સમજવાની આટલી છે કે આને તમે એ કયો અને બી કયો તો આ એ થી બી નો સંબંધ બને છે, આને તમે એ કયો અને બી કયો તો એ થી બી નો સંબંધ બને છે, ક્લિયર? સોરી નથી બનતો, એ થી બી નો સંબંધ નથી બનતો। અહીંયા તમે જુઓ તો આને એ કયો અને બી કયો તો એ થી બી નો સંબંધ બને છે, રાઈટ? ક્લિયર? ઓકે, આમાં બી થી એનો સંબંધ બનશે, એ થોડુંક તમને કન્ફ્યુઝન વાળું થઈ જશે, એટલે અત્યાર પૂરતું રહેવા દો। અત્યારે આટલું મગજમાં યાદ રાખો કે એક માટે એક અને માત્ર એક જ ઉકેલ મળવો જોઈએ, કા 4 મળવો જોઈએ, કા 5 મળવો, બે ઉકેલ મળ્યા તો ન હાલે। એક માટે અહીંયા અનન્ય ઉકેલ 4 જ મળ્યો, બે માટે અનન્ય ઉકેલ 4, બે માટે 4, પછી બે માટે 5 બહેનો ન બહેનો, એટલે આ સંબંધ વિધેય બને છે, ક્લિયર? હવે ઉદાહરણ નંબર 11 જોઈએ, તો રકમમાં ધ્યાન આપો, નીચેના ઉદાહરણ આપેલ સંબંધ ચકાસો અને પ્રત્યેક વિધેય સંબંધ છે કે નહીં તે કારણ આપીને સમજાવો। તો પહેલું ઉદાહરણ છે, સંબંધ વિધેય છે કે નહીં તે ચકાસો, આ આપણું કામ છે। પહેલું ઉદાહરણ આવું છે, 2 1 3 1 4 2, 2 1 3 1 4 2,
तो आपने एक काम करवानुं आवी रेखाकृति बनाई नाखवानी बे आवशे त्रण आवशे चार आवशे राइट सामे शुं आवशे एक आवशे अने बे आवशे राइट बे माटे एक जवाब बन्यो त्रण माटे एक जवाब बन्यो चार माटे बे जवाब बन्यो तो कई वांधो नथी अहीं प्रदेशना दरेक घटकने अनुरूप सहप्रदेशमां आपणने अनन्य उकेल मळे छे लखशुं अहीं प्रदेशना दरेक घटक ने अनुरूप सहप्रदेश में अनन्य उकेल मळे तेथी आ संबंध ए विधेय बनशे તમને એમ થાય સાહેબ આમાં તો બે માટે એક મહિનું ત્રણ ભલે ને બે માટે એક મહિનું ત્રણ માટે પણ બે માટે એક મહિનું હોત ને બે માટે બે મહિનું હોત ને તો ન ચાલે ત્રણ માટે એક મહિનું ત્રણ માટે બે મહિનું હોત તો ન ચાલે ચાર માટે એક મહિનું હોત ને ચાર માટે બે મહિનું હોત તો ન ચાલે ભલે બે અને ત્રણ નો જવાબ સેમ આવ્યો એનો અરે મને કોઈ વાંધો નથી પણ બે નો જવાબ એક આવ્યો તો બે નો જવાબ બે ન આવ્યો એ જરૂરી છે મારો કહેવાનો મતલબ સમજાય છે ઓકે ચાલો હવે નેક્સ્ટ જોઈએ નેક્સ્ટ આપણને આપ્યું છે બીજા નંબરનું आर बराबर बे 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 चार त्रण त्रण चार चार बे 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 चार त्रण त्रण चार चार बराबर छे यस त्रण त्रण चार चार रेडी अने बे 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 चार ओके तो आना माटे थी तमे आ किरण आकृति आने आ लोको वेन आकृति घणी वार बोली नाखता होय छे एमां कंई वांधो न होय अहींया ए दर्शावी दियो अहींया बी दर्शावी दियो एवुं आपणे करना छे ओके तो अहींया बे छे यस बे बीजी वार नहीं लखवानो त्रण छे यस चार छे यस अहींया शुं छे बे छे हा चार छे त्रण छे एटले बे त्रण ने चार अहींया छे राइट बे माटे जवाब बे बने जो बे माटे जवाब बे एटले बे अने बे दर्शाई दीधुं बे माटे जवाब चार ए बन्यो ताज खबर पड़ी गई के आवी रीते जो बे अरा नीकळ्या ने एटले समजी लेवानो के आ संबंध विधेय नथी आम भले बे अरा भेगा थई जतो कोई वांधो अहींया बे नी पचाय अरा भेगा थई जतो तोय वांधो नथी બરાબર આમાં બે માટે તમને બે જવાબ મળ્યો બે માટે તમને ચારે જવાબ મળ્યો ન જ ચાલે એટલે આપણને જોઈન ખબર પડી જ ગઈ હતી ત્રણ ત્રણ ઓકે ચાર ચાર ઓકે તો અહીં લખી શકાય કે આ સંબંધ વિધેય નહીં બને શું કામ તો લખવાનું અહીં પ્રદેશના દરેક ઘટકને અનુરૂપ સહપ્રદેશમાં अनन्य उकेल मळतो नथी अनन्य उकेल कोना माटे बे माटे मळतो नथी बे माटे बे माटे बे जवाब मळ्यो ने बे माटे चार जवाब मळ्यो एटले तेथी आ संबंध ए विधेय नथी अहींया विधेय छे ओके ત્રીજો ક્વેશ્ચન જોઈએ આની અંદર આની અંદર પ્રશ્ન આનો આ જ છે ત્રીજા ક્વેશ્ચન માં એવું છે 1 2 2 3 3 4 4 5 5 6 6 7 ઓકે r બરાબર 1 2 2 3 3 4 4 5 5 6 6 7 ઓકે ટૂંકમાં 1 થી 6 અને સામે 2 થી 7 ઓકે તો તમે આની અંદર જો કિરણ આકૃતિ દોરવા જાઓ આને a કહી દ્યો અને બી કહી દો એક બે ત્રણ ચાર પાંચ છ એક બે ત્રણ ચાર પાંચ છ અહીંયા શું ક્યાંથી સ્ટાર્ટ થાય બે થી બે ત્રણ ચાર પાંચ છ સાત બે ત્રણ ચાર પાંચ છ સાત હવે એક માટે તમને કેટલો જવાબ મળ્યો તો કે બે બે માટે તમને કેટલો જવાબ મળ્યો તો કે ત્રણ ત્રણ માટે કેટલો જવાબ મળ્યો તો કે ચાર ચાર માટે કેટલો જવાબ મળ્યો તો કે પાંચ પાંચ માટે કેટલો જવાબ મળ્યો તો કે છ છ માટે કેટલો જવાબ મળ્યો તો કે સાત તો જુઓ એક માટે બે જવાબ મળ્યો પછી એક માટે આમાંથી બીજો એક જવાબ મળ્યો ન મળ્યો બે માટે તમને ત્રણ જવાબ મળ્યો પછી બે માટે આમાંથી બીજો એક જવાબ મળ્યો ન મળ્યો એટલે આ લોકો એવું આપ્યું જ નથી તો અહીં તમને શું મળ્યું આની જ લાઈન ફરીથી આવશે શું આવશે અહીં પ્રદેશના દરેક ઘટકને અનુરૂપ સહપ્રદેશમાં અનન્ય ઉકેલ મળે છે રાઈટ તેથી આ સંબંધ વિધેય છે અને તમને શોર્ટકટ એક કહું ગોતવાની શોર્ટકટ આટલી જ તે કે અહીંયા જો
एक वार बगड़ो आयो ने आ पहला सभ्य तरीके तो बगड़ो बीजी वार रिपीट न थतो होय तो संबंध विधेय बनतो ज होय फरी अहीं बे पछी अहीं त्रण आव्या अहीं चार आव्या बे आव्या अहीं बे भले आव्या अहीं बे नी उपाधि न करो पहलो सभ्य विचारो बे त्रण चार तो संबंध विधेय बनतो ज होय फाइनल होय अहीं तमे जोशो ने तो जो बे बे बीजी वार आव्या एनो मतलब आ संबंध विधेय नहीं बनतो होय फाइनल थई गयो कारण के बे माटे तमने बे जवाब मळवानो बे माटे तमने चार जवाब मळ्यो फिक्स थई जवाय अहीं तमे जुओ एक पछी अहीं बीजे क्यां एक आव्यो पहला सभ्य तरीके न थायो બે પછી બે તમને પહેલા સભ્ય તરીકે ક્યાં આવ્યો ન થાય બીજા સભ્ય તરીકે આવીની ઉપાધિ ન કરો પહેલા સભ્ય તરીકે અહીંયા બગડો છે તો બગડો તમને બીજા અહીં બીજે ક્યાંય પહેલા સભ્ય તરીકે તમને મળ્યો ન મળ્યો ત્રણ માટે એવું ચાર માટે એવું પાંચ માટે છ માટે એટલે જોઈને ખબર પડી જાય કે આ વિધેય નહીં બને આ વિધેય બને ને આ વિધેય બને રાઈટ ચાલો તો અહીં દાખલા નંબર અગિયાર પૂરો ઉદાહરણ નંબર અગિયાર પૂરો હવે ઉદાહરણ નંબર બાર તરફ જઈએ તો ઉદાહરણ નંબર 12 માં ધ્યાન આપો રકમ જુઓ રકમ આપણને એવી આપી છે ઉદાહરણ નંબર 12 માં કે એક અલગ પ્રકારનું વિધેય જ આપી દીધું વિધેયને દર્શાવાય એફએક્સ વડે હું બધું તમને હવે વ્યવસ્થિત રીતે વિધેય વિશેની ચર્ચા કરી દઉં કારણ કે બહુ જરૂરી છે વિધેયની ચર્ચા જો વિધેય ને ફંક્શન અંગ્રેજીમાં ફંક્શન કહે છે રેડી તો ઉદાહરણ નંબર 12 ધ્યાન આપજો એન એ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે એફ એ એન થી એન પરનું વિધેય છે એફ ક્યાંથી ક્યાં પરનું વિધેય છે એન થી એન એટલે પ્રદેશ તરીકે એન છે ને સહપ્રદેશ તરીકે એન છે જ્યાં એન શું છે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે આગળ આપણને એવું કીધું છે એફ એક્સ બરાબર 2x plus 1 આને બોલાય f of x શું બોલાય f of x એટલે આમ લખાય f of x એટલે ઘણે સરળતા ખાતે fx એવું બોલાય પણ આ બોલાય શું f of x એટલે એનો મતલબ એમ થયો કે f એ x નું વિધેય છે ઓકે ચાલ તો હવે તમને આટલી ખબર પડી બીજું ક્યાંય પણ fx લખેલું આવે ને એટલે આને તમારે y સમજી લેવાનું હું સમજવાનું y y કયો કે fx કયો બે એક નું એક જ તો fx બરાબર 2x plus 1 એનો મતલબ આ y fx એટલે y આમ શું કહેવાય y આમ y આમ બરાબર 2x plus 1 આટલું મગજમાં બધાય ફિટ કરો હા ક્યારેક y ની જગ્યાએ z આવશે એવું જરૂરી નથી કે y જ આવે તો અહીંયા છે ને એને અનુરૂપ તમને કિંમત નું અહીંયા x નું વાળું સ્વરૂપ આપ્યું ને એને z એ વિચારી શકો એવું નથી કે નથી વિચારી શકાય પણ આપણે મગજમાં એટલું ફિક્સ કરશું જ્યાં fx આવે ને y લેવલ ને 90% કિસ્સામાં એવું જ બનશે જ્યાં બદલાશે ને હું તમને ક્લેરિફાય કરતો જઈશ તમારે fx બરાબર હું વિચારી લેવાનું fx દેખાણું તો તમારે એમ જ વિચારવાનું y જ છે શું વિચારવાનું y જ છે ઓકે તો આપણે એક વખત વસ્તુ મગજમાં રાખશું કે અહીંયા y લખો કે fx લખો બધું એકનું એક 2x plus 1 ઓકે નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ આપણને એમ કીધું છે દ્વારા વ્યાખ્યાયિત વાસ્તવિક વિધેય છે આ વ્યાખ્યાની મદદથી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો હવે કોષ્ટક પૂર્ણ કરવાનું કે છે ને કોષ્ટક કંઈક આવું છે અહીંયા x છે અને અહીંયા આગળ y છે રાઈટ બરાબર હવે તમને y કે તો તમારે શું સમજવાનું fx જ સમજવાનું ઓકે y બોલો કે fx બોલો આ લોકો y કીધું આપણે fx સમજશું પહેલું કીધું f 1 x બરાબર 1 લ્યો પછી 2 1 2 ક્યાં સુધી જાવ 7 સુધી એટલે અહીંયા 3 અહીંયા 4 અહીંયા 5 અહીંયા 6 અને અહીંયા 7 x ની કિંમત આવું તમે 10મા ધોરણમાં આવું કરતા હતા જ્યારે આલેખ દોરતા ને ત્યારે આલેખમાં x એમ અહીંયા લખતા અને y એમ આ y એમ એટલે જ fx ઓકે પણ આ fx મેળવવાનું કેવી રીતે તો અહીંયા તમને લખવું છે f ઓફ 1 f of 1 બરાબર કેટલા f of 2 બરાબર કેટલા f of 3 બરાબર કેટલા f of 4 બરાબર કેટલા f of 5 બરાબર કેટલા f of 6 બરાબર કેટલા અને f of 7 બરાબર કેટલા આટલું આપણે મેળવવાનું છે તો જુઓ fx બરાબર 2x plus 1 અથવા તો y બરાબર fx હવે તમને fx બરાબર 2x plus 1 આપેલ છે અને તમારે પહેલું શું મેળવવાનું છે 1 f of 1 એનો મતલબ x ની જગ્યાએ હું મૂકો
એકડો x ની જગ્યાએ હું મૂકો એકડો તો અહીં એકડો મૂકો x ની જગ્યાએ મગજમાં બેસાડો fx બરાબર 2x + 1 આપ્યું જ છે ઓકે અને y સમજવાનું છે તો fx બરાબર 2x + 1 x ની જગ્યાએ 1 મૂકો x ની જગ્યાએ 1 મૂકો 2 કા 2 + 1 એટલે જવાબ કેટલો આવ્યો 3 એનો મતલબ f ઓફ 1 બરાબર કેટલા આવશે તો કે ત ગળે 3 રેડી હવે સિમ્પલ f ઓફ 2 મેળવવાનું છે તો fx બરાબર કેટલા છે અને પહેલો ભાગ કહી દઈએ અને બીજો ભાગ કહી દઈએ fx બરાબર કેટલા છે 2x + 1 આપેલ છે આવું મજૂરી અત્યારે કરું છું સમજાવવા પૂરતી બાકી આવી મજૂરી નહીં કરવાની ડાયરેક્ટ લખવાનું f ઓફ 2 તો એ x ની જગ્યાએ બગડો મૂકવાનો અહીંયા જે હોય એ તમારે x ની જગ્યાએ મૂકવાનો રેડી તો તમને કેટલું મળશે f ઓફ 2 બરાબર 2 2 4 વત્તા 1 એટલે કે f ઓફ 2 બરાબર 5 એનો મતલબ અહીંયા શું આવશે તો કે 5 હવે આવડે આપણને ત્રીજો શું મેળવવાનું છે f ઓફ 3 તો અહીંયા તમને શું આપ્યું છે fx બરાબર 2x + 1 આપેલ છે રાઈટ તો તમે આ લખશો f ઓફ 3 બરાબર 2 ઇન્ટુ 3 + 1 2 તરી 6 વત્તા 1 એટલે કે 7 એટલે કે f ઓફ 3 બરાબર 7 હવે તમે જાતે મેળવી શકશો fx તમારે શું મેળવવાનું f ઓફ 4 2 ઇન્ટુ 4 + 1 4 વત્તા 1 8 ને 1 વત્તા 9 તો f ઓફ 4 કેટલું મળશે તો કે 9 રાઈટ f ઓફ 4 મેળવ્યું આપણને 9 f ઓફ 5 મેળવવાનું હોય તો f ઓફ 5 બરાબર 2 ઇન્ટુ 5 + 1 x ની જગ્યાએ 5 મૂકવાનું છે ઓકે 2 5 10 વત્તા 1 એટલે કે 11 આવું બધું અત્યારે આપણે લખીએ છીએ સમજવા પૂરતા આ 11 f ઓફ 6 બરાબર 2 ઇન્ટુ 6 + 1 આ ક્યાંથી આવે છે આ અહીંયાથી આવે 2x + 1 આપ્યું છે ને એમાં x ની જગ્યાએ તમારે 6 મૂકવાનું છે 2 6 12 વત્તા 1 એટલે કે 13 તો f ઓફ 6 બરાબર છે આપણા કિસ્સામાં 13 એટલે અહીંયા લખશું આપણે 13 રેડી પછી જો તો f ઓફ 7 છે f ઓફ 7 બરાબર શું થાય તો કે 2 ઇન્ટુ 7 + 1 તો 2 7 14 વત્તા 1 એટલે કે 15 f ઓફ 7 ઇઝ ઇક્વલ ટુ 15 ક્લિયર તો આ બધું આપણે આવી મજૂરી કરીએ છીએ અત્યારે સમજવા પૂરતું બાકી 12માં આવશો તો આવું તમે કાંઈ નહીં કરો અને આ વસ્તુ આટલે પતાવી દેશો કારણ કે દાખલો જેવડો મોટો હોય નાની તો કોઈ વેલ્યુ જ ન રહે ત્યારે બરોબર થોડુંક ધ્યાન આપજો વ્યવસ્થિત રીતે ઉદાહરણ નંબર 12 પૂરું પછી સરસ મજાના વિધેયો આવે છે એટલા બધા વિધેયો છે ને એ કન્ફ્યુઝન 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 સ્ટાર્ટ થશે નહીં સમજો ને તો રેડી હું વિધેયો સ્ટાર્ટ કરું છું કેટલાક વિધેયો અને તેમના આલેખો આપણે વિધેયો જોવાના છે અને એના આલેખો જોવાના છે પછી સ્વાધ્યાય તરફ જઈ શકાશે ઉદાહરણ લેતા લેતા આપણે સ્વાધ્યાય તરફ જશું તો હવે બોરિંગ વસ્તુ સ્ટાર્ટ થશે ને સમજવા વાળા માટે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ સ્ટાર્ટ થશે ગોખવા વાળા માટે બહુ બોરિંગ વસ્તુ સ્ટાર્ટ થશે ઓકે ધ્યાન અહીંયા રાખજો તો ખબર પડશે તો કેટલાક વિધેયો અને તેમના આલેખો એમાં પહેલું વિધેય છે તદેવ વિધેય તદેવ વિધેય ઓકે તદેવ વિધેયને અંગ્રેજીમાં કહેવાય આઈડેન્ટિટી ફંક્શન ફંક્શન એટલે વિધેય ઓકે અને તદેવ એટલે આઈડેન્ટિટી તદેવ વિધેય ઓકે તદેવ વિધેય આપણને મળે છે એનો મતલબ શું તદેવ એટલે આ જ વસ્તુ સત્ય હંમેશા માટે તો જ્યારે f એ હું શોર્ટમાં બતાવીશ આ લોકો બહુ વ્યાખ્યા લાંબી લાંબી લખી છે હું લાંબી લાંબી વ્યાખ્યા નથી લખતો આ લોકો એવું લખે છે પ્રત્યેક x બિલોંગ્સ ટુ r આને શું વંચાય આને શું વંચાય અહીંયા લખું છું કોક એમ કહે ને કે પ્રત્યેક x બિલોંગ્સ ટુ r તો આપણે કેવી રીતે વાંચવાનું આને પ્રત્યેક x belongs to r ઊંધો એ લખો એને હું વાંચશો પ્રત્યેક પ્રત્યેક એટલે x ની કોઈ પણ કિંમત r માંથી ઉપાડો પ્રત્યેક x belongs to r માટે f એ જો r થી r પરનું વિધેય હોય ક્યાંથી ક્યાંનું વિધેય હોય r થી r પરનું વિધેય હોય જો ફંક્શન એ r થી r પરનું વિધેય હોય અને જો તમને આના માટે y બરાબર fx બરાબર x મળે
एफ एक्स की किंमत कोना जेटली मळे x जेटली અહીંયા તમે f ઓફ 5 લો તમને જવાબ 5 મળે 3 લ્યો તો x બરાબર 3 મૂકવાના 2 લ્યો તો x બરાબર 2 મૂકવાના તો આને તદેવ વિધેય કહે છે શું કહે છે તદેવ વિધેય કહે છે કેવી રીતે તો તમે જુઓ આને માટે આપણે ગ્રાફ બનાવીએ ધ્યાન આપજો માની લો કે આવો કોઈ ગ્રાફ છે તમને બધાને ખબર હશે આને શું કહેવાય x અક્ષ આને શું કહેવાય y અક્ષ આને શું કહેવાય ઋણ y અક્ષ આને શું કહેવાય ઋણ x અક્ષ રાઈટ કે નહીં આ બધાને ખ્યાલ છે આનો ઓકે અહીંયા આગળ તમે કિંમત મુકતા જજો અહીંયા 1 આવે અહીંયા 2 આવે અહીંયા 3 આવે અહીંયા આગળ તમે કિંમત મુકતા જજો તો અહીંયા 1 આવે 2 આવે 3 આવે રાઈટ અહીંયા નીચે તરફ લખો શું આવે સ્પેસ સરખી રાખવી પડશે નહીં સ્પેસ માં વધારો ઘટાડો ન થાય જોવું પડશે આપણે બધા આલેખ તો દોર્યા હશે ને 1 2 3 આટલી સ્પેસ અહીંયા રાખીલા 1 આ 2 અને આ 3 એવી તો નીચે તમે સ્પેસ લેશો તો આ 1 આ 2 અને આ 3 એવી તો તમને આ સોરી અહીંયા માઇનસ મળે માઇનસ 1 માઇનસ 2 માઇનસ 3 બરાબર ઋણ y અક્ષ એવી તો ધન x અક્ષ તો અહીંયા ઋણ x અક્ષ શું મળે માઇનસ 1 માઇનસ 2 માઇનસ 3 રાઈટ હવે તમારું શું કામ છે તમારું કામ ઈ છે કે તમારાનો આલેખ દોરો fx બરાબર x નો તો જો આલેખ દોરવા માટે હું એક મસ્તીનું ટેબલ બનાવું તમે આડું ટેબલ બનાવો ઊભું ટેબલ બનાવો તમે અત્યારે લગી આડું ટેબલ શીખાઈશો x આટલા હોય તો y કેટલા હોય ઓકે જો તમે x બરાબર 1 લ્યો પહેલા 0 લઈએ ચાલો 0 લ્યો x અહીંયા 0 મૂકો તો અહીંયા 0 મૂકવો પડે 0 મળ્યા હવે તમે જો 1 લ્યો x બરાબર 1 લ્યો તો અહીંયા તમને અહીંયા 1 મૂકો તો અહીંયા 1 જ થાય 1 ખબર પડી ઓલા આગલા દાખલામાં 2x + 1 હતું તો અહીંયા 1 હતું તો 2 * 1 + 1 એવું થતું હતું પણ જો વિધેય આવું હોય કે એવું હોય fx બરાબર x પ્રકારનું ફરજિયાત પણ fx બરાબર x જ હોવું જોઈએ x વર્ગે ન આવવું જોઈએ x ઘને ન આવવું જોઈએ 2x + 1 ન આવવું જોઈએ 2x - 1 ન આવવું જોઈએ fx બરાબર x હોવું જોઈએ તો એ 1 મૂકો તો 1 મળે 2 મૂકો તો 2 મળે આવી જ રીતે 3 મૂકો તો 3 મળે ઘણાની ઈચ્છા થાય માઇનસ 1 લખીએ તો અહીંયા માઇનસ 1 મળે માઇનસ 2 લખીએ તો માઇનસ 2 મળે અને માઇનસ 3 લખીએ તો માઇનસ 3 મળે રાઈટ તો તમને આ પ્રકારના એના ઉકેલ મળ્યા સાંભળજો તો તમે જે લ્યો છો એ જ તમારો જવાબ બને અને તદેવ કહેવાય હંમેશને માટે સાચું 0 લો તો 0 મળે 1 લ્યો તો 1 મળે 2 મળે લો તો 2 મળે 3 લો તો 3 મળે પોતે ને પોતે પ્રતિબિંબ સ્વરૂપે મળે અને તદેવ વિધેય કહેવાય એટલે કે કોને તદેવ વિધેય કહેવાય fx બરાબર x હોય ને તો આનો ગ્રાફ દોરો છે તો તમને આની જોડ બનાવતા x0 તો y0 x0 તો y0 આ પહેલું બિંદુ બીજું છે 1 1 x બરાબર 1 લ્યો તો y બરાબર 1 એટલે અહીંયા એક બિંદુ આવે ખબર પડે x એ 1 y એ 1 આવી ખબર પડે તમને આવું બિંદુ લેતા આવડે 10માં આપણે આવું શીખ્યા છે x એ 1 y એ 1 x બરાબર 2 તો y બરાબર 2 x બરાબર 2 લ્યો તો તમને y બરાબર 2 મળે ઓકે મારો સરખો ગ્રાફ નથી થયો કારણ કે માપ ફરખા ન આવ્યા હોય x બરાબર 3 લ્યો તો તમને y બરાબર 3 મળે x બરાબર 3 તો y બરાબર 3 ઓકે એવી રીતે તમે માઇનસ 1 લ્યો x બરાબર માઇનસ 1 તો તમને y બરાબર માઇનસ 1 મળે ઓકે આ રહ્યું x બરાબર માઇનસ 2 લ્યો તો તમને y બરાબર માઇનસ 2 મળે ઓકે આપણને આ બિંદુ મળ્યું 3 અને માઇનસ 3 તો તમે આ બિંદુઓને જોડશો ને તમને આવી એક રેખા મળશે સીધી રેખા આડી કે વાંકી રેખાની સીધી રેખા તો આ સીધી રેખા જે મળી આ જે છે એ તમને શું કહેવાય આ કોનો ગ્રાફ કહેવાય y બરાબર x અથવા તો y બરાબર fx બરાબર x આનો ખૂણો 45 નો હોય જસ્ટ તમારી ઇન્ફોર્મેશન માટે જરૂરી નથી લખું આનો ખૂણો 45 નો તો તદેવ વિધેયનો ગ્રાફ આવી એક સીધી રેખા જ મળતી હોય એટલે જ એને તદેવ કહીએ છીએ fx બરાબર x તમે જે વિધેય લ્યો એને અનુરૂપ તમને જવાબ એનો એ જ મળતો જાય પહેલું વિધેય પૂરું તદેવ વિધેય આવડું બધાયને તદેવ વિધેય એટલે હું વિચારવાનું fx બરાબર x એટલે તદેવ વિધેય ચાલો જુઓ નેક્સ્ટ જોઈએ આપણે નેક્સ્ટ બીજા વિધેયનું નામ છે અચળ વિધેય અચળ વિધેય કોન્સ્ટન્ટ ફંક્શન
constant function. Right. अचल विधेय એટલે તમે કોઈ પણ x માં જેમ ફેરફાર કરો એમ કરો વેલ્યુ ફિક્સ જ મળે એને કહેવાય અચળ વિધેય તો જો આના માટે આવી જ વ્યાખ્યા થશે પ્રત્યેક x belongs to r માટે f ક્યાંથી ક્યાંનું વિધેય છે r થી r પરના વિધેય માટે y બરાબર fx બરાબર c c એટલે અચળ માન લો કે તમે 3 લખી નાખો તો c બરાબર શું લેશો 3 मान लो कि तुम 5 लिखी ना हो तो c बराबर कितना 5 એટલે c અચળાંક છે એટલે fx બરાબર c જ્યાં c અચળાંક છે ઓકે અચળાંક છે ને અચળ વિધેય કહે હવે આનો તમારે ગ્રાફ દોરવો હોય તો કેવી રીતનો મળે તો આપણે ગ્રાફ દોરીએ વિધેય આપણે જોઈ લેશું વિધેય કયું રાખવું જોઈએ ओके चलो जो मानी लो के तमे x અને y લેવાનું તમારું વિધેય ધારો કે fx બરાબર 3 છે કેટલું છે c ની કિંમત આપણા કિસ્સામાં કેટલી છે 3 તો આપણે ધારી લઈએ ધારો કે y બરાબર fx બરાબર 3 એનો મતલબ એમ કે અચળ વિધેય અચળ જવાબ કેટલો ત ગણે 3 ઓકે તો હવે તમારે આનો ગ્રાફ દોરવો હોય तो કેવી રીતનો ગ્રાફ મળે તો તમારે x અને y ની વેલ્યુ પુટ કરવાની છે ઓકે જુઓ હું ઊભો બોક્સ એટલા માટે બનાવું છું કે મને સરળતા રહે તમારે આને આખું આડું બનાવી નાખવું x અહીંયા y અહીંયા 0 0 1 1 2 2 3 3 4 4 5 5 જેમ તમારે લેવું એ રીતે ઓકે તો અહીંયા તમે x અને y બંને લેશો y બરાબર fx લઈ લેશો અને તમને એને જવાબ ફિક્સ છે કેટલો જવાબ છે તો કે 3 તો જુઓ અહીંયા x ની કિંમત કેવી રીતે લઈ શકાય જેવી કિંમત અહીંયા લીધીની બધી કિંમત તમે આ લઈ શકો માની લો કે તમે x બરાબર 0 લ્યો છો તો અહીંયા 0 મૂકો જોઈએ f ઓફ 0 તો જવાબ કેટલો મળશે 3 એ 3 કેમનો સાહેબ અહીંયા x જ નથી 0 મૂકો તોય 3 મળે 5 મૂકો તોય 3 મળે 10 લાખ મૂકો તોય 3 મળે 50 કરોડ મૂકો f ઓફ 50 કરોડ તોય 3 જ મળે કારણ કે અચળ વિધેય છે એમાં જવાબ બદલાતો નથી અહીંયા 1 મૂકો x ની કિંમત 1 મૂકો અહીંયા x હોય x અહીંયા લખેલું હોત તો તમે એકડો લખે ને x છે જ નહીં માત્ર તગડો તો શું કરું x છે જ નહીં તો જવાબ 3 ના 3 2 મૂકો તોય જવાબ 3 ના 3 3 મૂકો તોય જવાબ 3 ના 3 -1 મૂકો તોય જવાબ 3 ના 3 -2 મૂકો તોય જવાબ 3 ના 3 -3 મૂકો તોય જવાબ 3 ના 3 ઓકે કોઈ પણ કિંમત મૂકો આ જવાબ બદલાતો નથી આપણા કિસ્સામાં એને સી કીધું છે અચળ કીધું છે ઓકે હવે તમારે આની વેલ્યુ અહીંયા પુટ કરવાની થાય અહીંયા કિંમત લખી નાખીએ આને 0 કહી દઈએ આ 1 આ 2 આ 3 અહીંયા 1 -1 -2 -3 અહીંયા 1 અહીંયા 2 અહીંયા 3 y અક્ષ આ -y અક્ષ આ x અક્ષ આ -x અક્ષ રાઈટ અહીંયા તમને શું મળશે તો કે -1 -2 -3 ઓકે ચાલો તો તમે જુઓ 0 માટે તમને 3 જવાબ x એમ 0 પણ y એમ 3 એટલે આ બિંદુ મળ્યું પછી x એમ 1 ત્યારે y એમ 3 એટલે આ બિંદુ મળ્યું x એમ 2 ત્યારે y એમ 3 એટલે આ બિંદુ મળ્યું x એમ 3 ત્યારે y એમ 3 એટલે તમને આ બિંદુ મળ્યું ઓકે x એમ -1 -1 ત્યારે y એમ 3 એટલે તમને અહીંયા ક્યાંક બિંદુ મળ્યું x એમ -2 ત્યારે y એમ 3 એટલે તમને અહીંયા ક્યાંક બિંદુ મળે એવી રીતે x એમ -3 ત્યારે તમને y એમ 3 મળે એટલે ટૂંકમાં બધા બિંદુઓને જોડો ને એક તો આરો તકલીફ વાળા કેસ છે સીધી લાઈન ન દોરાતી લે અહીંયા તમને બિંદુ મળ્યું આપણે શું કરવાનું પહેલા લાઈન દોર નાખવાની પછી બિંદુ દોર નાખવાના આપણો કામ તો સેટલમેન્ટ કરવાનું જ છે ભાઈ કે અહીંયા તમે જુઓ આ તમને બધે બધા બિંદુઓ એક જ લાઈન ઉપર મેળા ઇન કેસ અહીંયા હું 50 લાખ લેત ને તોય તમને સીધી લાઈન ગયો કે વિડિયોમાંથી બાદ સીધી લાઈન તમને છેક લગી મળે સમજે તમે વાતને મોજ મજા કરતા કરતા ભણો તો તમને અહીંયા ખ્યાલ આવી ગયો કે તદે વિધેયનો મતલબ એમ થાય
આપણને જે કિંમત આપી ની y બરાબર 3 આ આખે આખી આપણને y બરાબર 3 માટેની જ લાઈન મળી y બરાબર fx બરાબર 3 તમને x ની વેલ્યુ ગમે તેટલી બદલાતા y ની વેલ્યુ ફિક્સ મળે અને આ રેખા રહી કેવી મળી આ રેખા x અક્ષને સમાંતર જ મળે માની લો કે અહીંયા બે લીધું હોત તો તો તમને બે વાળી અહીંયા લાઈન મળે માની લીધો કે fx બરાબર -1 એવું આપ્યું હોત તો તમને -1 આગળ લાઈન મળે પણ લાઈન જે મળે ને ઈ x અક્ષને સમાંતર સમાંતર જ આવવાની હતી ઓકે તો આ થઈ ગયું આપણું તદેવ વિધેય અને અચળ વિધેય આઈ હોપ કે તમને કોઈ ડાઉટ નહીં હોય હોય તો હવે અત્યારે કંઈ થાય એમ છે નહીં બરાબર ક્લિયર જ થઈ જાય એવું છે એમાં કંઈ જાજુ છે નહીં તદેવ વિધેય અચળ વિધેય પદ્ધતિઓ હવે આવશે બહુપદી વિધેય તો બહુપદી વિધેયમાં આપણે ગ્રાફ દોરવાનો થતો નથી જરૂર હોય ને ત્યાં જ આપણે ગ્રાફ દોરવો છે તો અચળ વિધેય એટલે મગજમાં બેઠું શું આવશે તદેવ વિધેય એટલે મગજમાં બેઠું શું આવશે તો કે યસ બેસી ગયું છે મગજમાં હું છેલ્લે બધા વિધેય પચશે એટલે રિકોલિંગ આખું કરાવી દઈશ કે કયો વિધેયનું શું ફંક્શન બને છે અહીંયા આપણે લખીએ તદેવ માટે શું થાય fx બરાબર x અચળ વિધેય માટે શું થાય fx બરાબર અચળ અચળ અથવા તો c જે લખવું હોય ઓકે એમે લખાય fx બરાબર અચળ હવે જોઈએ બહુપદી વિધેય પોલીનોમિયલ ફંક્શન રાઈટ તો પોલીનોમિયલ ફંક્શન એટલે કે બહુપદી વિધેય કોને કે પ્રત્યેક x બિલોંગ્સ ટુ r માટે આને હું વાંચશો પ્રત્યેક ઊંધો એ દોરો એને હું કહેશો પ્રત્યેક પ્રત્યેક x બિલોંગ્સ ટુ r માટે f એ ક્યાંથી ક્યાંનું વિધેય હોય તો કે ઈ તો r થી r પરનું જ વિધેય હોય રાઈટ એક આમાં તમને પ્રદેશ ને વિસ્તાર કહેવાના રહી ગયા અગાઉમાં તો આપણે એ પણ ચર્ચા કરવાની હતી પણ કાંઈ વાંધો નહીં દાખલાઓમાં એની આપણે ચર્ચા કરી લેશું ચાલો બહુપદી વિધેય x બિલોંગ્સ ટુ r માટે f એ r થી r પરનો વિધેય હોય તો y બરાબર શું બને તો કે fx બરાબર a0 + a1x + a2x² + up to ચાલે રહે આને શું કહેશો તો કે બહુપદી વિધેય કહેશો an x ની અંદર રાઈટ તો જુઓ અહીંયા તમને x ની કા એક ઘાત મળે કા બે ઘાત મળે કા ત્રણ ઘાત મળે કા ચાર ઘાત મળે કા પાંચ ઘાત મળે કા છ ઘાત મળે કા સાત ઘાત મળે કા લાખ ઘાત મળે કા પાંચ લાખ ઘાત મળે કા એક કરોડ ઘાત મળે એ તમને ઘાત મળતી જાય પણ ભાંગલી તૂટલી ઘાત ન મળે એટલે 2.7 ઘાત આવું ન થાય સમજાય તમે વાત ને તમને આવું મળે x ની એક ઘાત મળે x ની પાંચ ઘાત મળે ચાલે પણ x ની 5/2 ન ચાલે આને પોલીનોમિયલ ફંક્શન ન કહેવાય એના માટે ઘાત પૂર્ણાંક હોવી જરૂરી છે આટલી વસ્તુ મગજમાં રાખો કે પોલીનોમિયલ ફંક્શનમાં ઘાત હંમેશા પૂર્ણાંક હોવી જોઈએ જેમ કે જુઓ હું તમને ઉદાહરણ આપું ઉદાહરણ તરીકે પહેલું ઉદાહરણ તમને એવું આપે કે y બરાબર fx બરાબર x ઘન + 3x² + 8 તો આ પોલીનોમિયલ ફંક્શન છે તમને એવું આપે y બરાબર fx બરાબર રૂટ 2x ઘન + 5x + 3/5 તો આ પોલીનોમિયલ ફંક્શન છે છે આ પોલીનોમિયલ ફંક્શન છે માન લો કે તમને આવું આપે y બરાબર fx બરાબર 2x નો ઘન વત્તા 5x ની 3/2 + 2/3 2/3 ની જગ્યાએ 2 જ લખું તો આ પોલીનોમિયલ ફંક્શન નથી કયા કારણોસર ઘાતના કારણોસર ઘાત રહીને ઈ પૂર્ણાંક જ રહેવી જોઈએ પોલીનોમિયલ ફંક્શન ન બનવા પાછળનું કારણ ઘાત જ હોય જેમ કે તમને આવું આપી દે 2x ઘન + 5 રૂટ x + 2 તો આ પણ પોલીનોમિયલ ફંક્શન નથી ઘાતમાં જોવાનું અહીંયા કદાચ આવું આપી દીધું 3/5 ચાલે રૂટ 2 આપી દે તોય ચાલે રૂટ 2 હોય ને તોય વાંધો નથી કેમ કે રૂટ 2 એક પ્રકારનો અચળાંક છે એ સહગુણક ચાલે પણ ઘાત પૂર્ણાંક રહેવી જોઈએ તો જરૂરી શું છે ઘાત પૂર્ણાંક હોવી જરૂરી છે તો આપણે લખશું કે પોલીનોમિયલ ફંક્શન અથવા બહુપદી વિધેય માટે ઘાત
पूर्णांक होवी जरूरी छे, राइट। तो त्रीजु विधेय बहुपदी विधेय, पहला बे जोई लीधा, त्रीजु विधेय जोयु, चौथु विधेय आपणे जोई लईए। जो के एना पछी तो दाखला नंबर 13 छे पछी छे, पण छतां आपणे चौथु विधेय पहला जोई लईए, सम्मेय विधेय जेने कहेवाय, सम्मेय विधेय, राइट। तो सम्मेय विधेय नी अंदर शुं, तो के बे फंक्शन होय, आने कहेवाय अंग्रेजी मां रेशनल फंक्शन, सम्मेय ने अंग्रेजी मां कहेवाय रेशनल, रेशनल फंक्शन। અંગ્રેજી નામની આપણે બહુ જરૂર નથી પડતી, પણ આ તો જસ્ટ જાણકારી માટે। તો પ્રત્યેક x belongs to r માટે f એ r થી r પરનું વિધેય હોય અને આપણને આવું કંઈક મળે y બરાબર આપણા માટે fx by gx પ્રદેશમાં વ્યાખ્યાયિત બહુપદી વિધેય fx અને gx માટે, તો આપણે લખીએ, ધારો કે fx અને gx એ પ્રદેશમાં વ્યાખ્યાયિત વિધેય છે, તથા gx does not equal to 0। સાહેબ આ gx એટલે શું આવ્યું? fx નો નાનો ભાઈ gx, આ એક પ્રકારનું વિધેય જ છે, પણ આ અલગ વિધેય। માન લો કે તમને આવું આપે fx બરાબર 3x અને gx બરાબર 3x સ્ક્વેર, રાઈટ। તો આ fx આ વિધેય કહેવાય, આ વિધેય કહેવાય, આને f વડે દર્શાવે અને g વડે દર્શાવે, બસ આટલો જ ફેર। તો આવું કઈક હોય તો fx by gx, fx અને gx નો ગુણોત્તર, fx અને gx ના ગુણોત્તરને સમ્મેય વિધેય કહેવાય, ને સમ્મેય વિધેય કહે છે। બીજું અહીંયા શું લખ્યું, gx does not equal to 0, એટલે આની કિંમત 0 ન હોવી જોઈએ, ક્યારે gx બરાબર 0 ન, કારણ કે છેદમાં 0 થાય ને, કોઈ પણ તમે 5 ના છેદમાં 0 શું જવાબ આવે? અવ્યાખ્યાયિત। કેલ્ક્યુલેટરમાં કરવાનું, છેદમાં 0 મૂકીને ગણતરી કરવાની, અવ્યાખ્યાયિત। ઘણા પાસે દોઢા થશે, ઓ સાહેબ 0 બાય 0 શું આવે? આનો કોઈ ઉકેલ હજી સુધી મેળ્યો નથી, મારી પાસે નથી, મને પૂછતા નહીં। છેદમાં 0 હોય તો ઇન્ફાઇનાઇટ આવે, 0 ના છેદમાં 5 હોય ને તો 0 આવે, ઓકે। 0 ના છેદમાં 5 હોય તો 0 આવે, 5 ના 5 એટલે અંદાજ પૂરતા, 5 જ હોવા જરૂરી નહીં, તમે 10 ના છેદમાં 0 હોય તો ઇન્ફાઇનાઇટ આવે, 5 લાખ ના છેદમાં 0 હોય તો ઇન્ફાઇનાઇટ આવે, ઓકે। સુકામ આવું બને એનું ચર્ચા અગાઉ આગળ સોરી આગળ હું એકવાર કરીશ કે સુકામ 0 છેદમાં હોય તો ઇન્ફાઇનાઇટ બને, આ કોઈ દી પૂછતા નહીં, આ મન નથી ખબર અને તમને નહીં ખબર પડે, લગભગ 11 12 બે પતિ જાહે તો 0 ના છેદમાં 5 0, ઓકે। તો આ fx by gx ને સમ્મેય વિધેય કહે છે, એટલે બે વિધેયનો ગુણોત્તર એને આપણે શું કહીએ છીએ, સમ્મેય વિધેય કહીએ છીએ, રેડી। ચાલો પછી આપણે, એટલે ચાર વિધેય જોયા, કયા કયા ચાર વિધેય જોયા, તદેવ, અચળ, બહુપદી અને સમ્મેય। હવે જોઈશું ઉદાહરણ નંબર 13, પડી ગયો ને ભાઈ ફોટો, હા ચાલો હવે ઉદાહરણ નંબર 13 જોઈએ આપણે, તમારી પીડીએફ બનાવવી પડશે ને, ચાલ જુઓ ઉદાહરણ નંબર કેટના 13વા, 13મો ઉદાહરણ, જીજે 13 નો પડે ફેર। જો એમાં આપણને શું આપ્યું છે, એમાં આપણને એવું આપ્યું છે કે f એ r થી r પરનો વિધેય છે, સરસ વાત છે ભાઈ, f એ r થી r પરનો વિધેય છે, કીધું છે fx બરાબર x સ્ક્વેર, fx બરાબર શું લેવો હતો કે x સ્ક્વેર, અને x બિલોંગ્સ ટુ r, ભાઈ અમે x બિલોંગ્સ ટુ r એટલે શું, કારણ કે પ્રદેશ એ r છે, સહપ્રદેશ એ r છે। પ્રશ્ન શું છે, પ્રશ્ન એમ છે, વ્યાખ્યાયિત એક વિધેય છે, આ વ્યાખ્યાના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો, આ વિધેયનો પ્રદેશ અને વિસ્તાર શું થઈશે એ જણાવો અને અમને f નો આલેખ પણ દોરીને સમજાવો। ઓકે, પ્રદેશ જણાવવાનો, વિસ્તાર સમજાવવાનો, કોષ્ટક પૂરું કરવાનું। તો કોષ્ટક આપણને આપેલું છે, એ કોષ્ટક આપણે પૂરું કરવાનું, માઇનસ 4 થી શરૂ કરી અને 4 સુધી આ કોષ્ટક જઈ રહ્યું છે। અહીંયા x, અહીંયા y, માઇનસ 4, માઇનસ 3, માઇનસ 2, માઇનસ 1, 0, આ આપેલું છે આપણને, 1 2 3 અને 4, રાઈટ। તો તમે માઇનસ 4 મૂકો, અહીંયા જુઓ f ઓફ x બરાબર x સ્ક્વેર, f ઓફ માઇનસ 4 મૂકો તો શું મળે,
માઈનસ 4 નો વર્ગ એટલે કે હોળ મળે અહીંયા હોળ આવે આવડી ગયું હું બધાયનું આવું કરતો નથી તમારે આવું કરવાનું બધાય માટે fx બરાબર x² ઈ અત્યારે શીખવા પડતું પછી તમને હું એમ કહીશ આવું કઈ ન કરું ભાઈ ટાઈમ જ નથી એવો હવે તમે માઈનસ 3 મૂકો તો માઈનસ 3 નો વર્ગ 9 માઈનસ 2 મૂકો તો માઈનસ 2 નો વર્ગ 4 માઈનસ 1 નો વર્ગ 1 0 નો વર્ગ 0 1 નો વર્ગ 1 2 નો વર્ગ 2 સોરી 4 2 નો વર્ગ 4 3 નો વર્ગ 9 4 નો વર્ગ 16 કોષ્ટક પૂરું થઈ ગયું બરાબર આ મુજબ x બરાબર માઈનસ 3 માઈનસ 2 માઈનસ 1 0 1 2 3 અને 4 ની ગણતરી કરી શકાય કેવું સરસ પડે આવું લખવું હે હવે આપણે મેળવવાનો પ્રદેશ કેટલો થાય ઓકે તો આપણે f નો પ્રદેશ આ વિધેય છે એ એક પ્રકારના સંબંધ માટેનું છે તો f નો પ્રદેશ શું થાય તો પ્રદેશ એટલે આપણે આવું લીધું બાકી આપણે આવું ન લઈએ તો -5 એ લઈ શકો અહીંયા -50000 એ લઈ શકો અહીંયા -50 લાખ એ લઈ શકો અહીંયા -3/2 એ લઈ શકો તમે ગમે એ લઈ શકો એનો મતલબ પ્રદેશ શું મળશે x belongs to આખે આખો r ગણ એટલે તમે આમ પણ લખી શકો પ્રદેશ બરાબર r ગણ અથવા તો x કે જ્યાં x belongs to r ઓકે f નો વિસ્તાર કેટલો મળશે તો આમાં તમે f ની કિંમત ગમે એ લઈ શકો તમે 16 આવ્યું 9 હવે તમે -3.5 એ લઈ શકો કારણ કે r એટલે ગમે એ લેવાય -3.499999 લઈ શકો એનો મતલબ આખે આખો r ગણ આની અંદર એ બનશે એટલે x કે જ્યાં x સ્ક્વેર બિલોંગ્સ ટુ r આવું બનશે આખે આખો r ગણ એનો વિસ્તાર પણ બનશે તો આપણે પ્રદેશ અને વિસ્તાર બંને કીધો છે રેડી તો x સ્ક્વેર કે જ્યાં x બિલોંગ્સ ટુ r હા અહીંયા મિસ્ટેક થઈ fx બરાબર શું તો કે x સ્ક્વેર કે જ્યાં x બિલોંગ્સ ટુ r x x સ્ક્વેર બિલોંગ્સ ટુ r નો આવે x બિલોંગ્સ ટુ r આ વિધેય x છે અહીંયા વિધેય x સ્ક્વેર છે અહીંયા x આપ્યું છે અહીંયા x સ્ક્વેર છે ઓકે હવે આપણે આનો આલેખ દોરવાનો છે તો એક કામ કરવાનું રે આલેખ માટે x ને y એક્સિસ લઈ લેવાના રે આ x આ y આ માઈનસ x અને માઈનસ y ઓકે આપણને ખબર છે મેક્સિમમ y માં 16 સુધી જવાનું છે અને x માં માઈનસ 4 સુધી જવાનું છે પ્લસ 4 સુધી તો અહીંયા 1 દર્શાવીએ અહીંયા 2 દર્શાવીએ અહીંયા 3 દર્શાવીએ અહીંયા 4 દર્શાવીએ એવી રીતે અહીંયા માઈનસ 1 દર્શાવીએ અહીંયા માઈનસ 2 દર્શાવીએ અહીંયા માઈનસ 3 દર્શાવીએ અહીંયા માઈનસ 4 દર્શાવીએ તો એ ઘણા મોટા આંકા લેવાઈ ગયા છે થોડાક નાના આંકા કરવા જ પડશે અહીંયા 1 અહીંયા 2 અહીંયા 3 અહીંયા 4 અહીંયા 5 અહીંયા 6 અહીંયા 7 અહીંયા 8 અહીંયા 9 10 11 ભાઈ આપણે હમાડવા માટે તો ગમે એમ હમાડી દેવું 14 15 અને આ હોળ ઉપર હોળ દર્શાવી દીધા કારણ કે અહીંયા હોળ સુધી જવાનું YM અને અહીંયા કેવું થવાનું છે YM હોળ સુધી જ જવાનું તો એક કામ કરવાની જરૂર હતી આવો ગ્રાફ દોરવાનો થાય ને તો આપણે કામ સરસ મજાનું કરાય શું કરાય આપણને ખબર છે કે y નો જવાબ ધન જ રહેવાનો છે ઋણ થવાનો જ નથી તો આપણે ગ્રાફ બનાવીએ ને એમાં જ આપણે આવું સેટલમેન્ટ કરી દેવાય શું સેટલમેન્ટ ખબર છે આવું રાઈટ કારણ કે નીચેના ભાગનો તો ઉપયોગ જ નથી થવાનો y માં માઇનસ વેલ્યુ છે જ નહીં બધી પ્લસ વેલ્યુ જ છે તો આને 0 લઈ લ્યો આ 1 હવે વાંધો ને છૂટા છૂટા તમતાર ફરે ને સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય એમ રખડતા હોય ને બધા બિંદુઓ તો એ વાંધો ન આવે -1 -2 -3 -4 અહીંયા તમને શું મળશે તો કે 1 2 3 4 5 6 7 8 આ તો લાઈવ ક્લાસ નથી હો બાકી એટલે ટૂંકમાં અહીંયા તમે હાજર નથી અહીંયા હાજર હોય તો છોકરાઓ બધું બોલ 11 12 13 એવું બધું બોલતા જ જાય 14 15 અને આ હોળ લાઈન આડી થઈ ગઈ ગઈડી થઈ ગઈ હોય ને હોળ સુધી પહોંચી ગઈ એટલે થઈ જાય એવું હાલો આ હોળ હવે આપણે જવાબ કેવો લેવાનો માઇનસ 4 માં હોળ માઇનસ 4 હોય ને ત્યારે હોળ નંબર નું બિંદુ થોડું કામ ઓકે હાલો પછી માઇનસ 3 હોય ત્યારે 9 માઇનસ 3 હોય ત્યારે 9 ઓકે આવી રહ્યું પછી માઇનસ 2 હોય ત્યારે 4 માઇનસ 2 x એમ માઇનસ 2 હોય ત્યારે 4 ઓકે ચલો આ મળી ગયું માઇનસ 1 હોય ત્યારે 1 માઇનસ 1 હોય ત્યારે 1 0 હોય ત્યારે 0 ઓકે 0 હોય ત્યારે 0 નું બિંદુ પછી 1 હોય ત્યારે 1 1 હોય ત્યારે 1 નું બિંદુ ઓકે ચાલો 2 હોય ત્યારે 4 2 હોય ત્યારે 4 નું બિંદુ 4 તો અહીંયા છે x છે હા અહીંયા છે ઓકે અહીંયા 2 તો અહીંયા 4 ઓકે ચાલો થોડું કાડું આવડું થઈ જશે હો 3 તો સામે મળ્યું છે આપણે 3 માં મળે છે 9 એટલે અહીંયા ક્યાંક મળશે 9 3 માં 9 ઓકે
जय श्री स्वामीनारायण भगवान एवं मळे ओके आने जोड़वाना छे जुओ जोड़िए छे आपणे केवी रीते जोड़ासे जोजो આવું નહીં કરવાનું આમ સીધી લઈને જ થવી જોઈએ આમ કરી બોર્ડ છે ને એટલે થોડુંક આવું થયું કે નહીં તો હંમેશા યાદ રાખો એક્સ સ્ક્વેર નો ગ્રાફ શું મળશે સ્વામિનારાયણ ભગવાન ચાલ બરોબર તો આવી રીતનો જો આપણે ગ્રાફ મળતો હોય તો સમજી લેવાનું એફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર નો હોય તો આપણને ગ્રાફ દોરવાનો કીધો તો આપણો ગ્રાફ મળી ગયો એફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર તો મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ ઉદાહરણ નંબર 13 સુધી બરોબર બાકીનું આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું થેન્ક યુ